ये सखी आज हमारा गांव कंचनपुर सामे भाई बड़ा हमारा माँ वीरा हवराजनी देवी मारा बाप कर्मनी कमायूनी देवी मरीना बड़ा मारा बाप गुजरानी देवी कारण के दुबरू पानी वो नंबर भागलो हो आज कदा का माधावनी जगह माथे गरीब नो मोघो मेहमान बनी जाए અને આજ વસ્તી ની મારી કોઈ કદાચ લેલી વાળ્યું હોય તો ઈ કમાયું મારા બાપ કર્મણની હોય મારી માં કે હરની હોય કેસને મારી ના સુખિયા માથે જેદી પીડા દુઃખ જેના માથે ફૂટી જાય આ ભાઈ ડાબ ઉગી નમર થયો જેના માથે ફૂટી પીડા મારા નો ધારા એ મારી દાહોદ ની કંસારી મારા બાપ કુંડળાની મારા બાપ કરમણની એ નબરી વેળા મારો બાપ કરમણ મારી માં કે હર ભેલા ગામની મલી બજાર મારી નાય રહેતા છે ભેલાની શોખ્યું કરતું ભાઈ ગામની માલિકોથી ઘઈટી ટાકી બસડાને જ્યારે એક ટકનું અનાજ મળતું હોય છે દુઃખ તો એને લઈ જાય છે મારી ના દુઃખ વિનાની દેવી મળે નહીં મળે નહીં મળે નહીં મળે કેને કે સાગર બુઆ માયાથી દેવી નો રીજી કરોડો રૂપિયા હોય તો આના હીરા કરે ધાગલાના દર્શન નો થાય પણ કાંઈ કરી વડવાની ગરીબાઈ હોય કાંઈ કરી વડવાની કમાયું હોય તો એના પહોળાના હીરા કરે ધાગલાના દર્શન થાય નહીં હોય ભાઈઓ નહીં હોય હતું મારો બાપ કર્મણ મારી માં કે હર એ જગતમાં જેનો કોઈ આધાર નતો હાવ નિરાધાર કહેવાય કીધી મારા બાપ કર્મણની દેવી બોલે કે હા બેટા મારા કર્મણ હતા તું એક છો ને બેટા પણ એક ટાઈમ જો એકલ નો જો બગીચો સોરસ આવી દઉં ને તેથી મને કર્મણની દેવીને મને દુનિયામાં ખોજ બેસી જાય ભાઈ મારો બાપ કર્મણ મારી માં કે
વેલા છોડી મત ગતી ભોજા હરની જીગા માથે આવે મનીના ભોજા હરની જીગા માથે જ્યારે આયા છે એ તેની ભાઈઓ નહીં હોય રાતે તો નહીં પણ ધોરા દીએ છોડેલું રાહ લાગે મનીના તેની મોટો બાપ કર્મનો વિચાર કરે વળી આજ હું દુબરો મારો એક એ બહુરાની માયા મેલતી ને મારા બાપ વિના હગના કેસે કે નથી ભાઈઓના જોર નથી હગાના જોર હોજાની જગ્યા માથું મારું એકલનું પાણીનું એ મારી ગરીબની મારા બાપ કર્મની દીદી મારા બાપ પુજરાની એ આજ તો માતાપુરની જગ્યા માથે ધામ રસી છે સમરી નાય પડી ડોહલીઓ જ્યારે એકલ ભોજા હાલે જગ્યા માથે એટલે દુખું પડ્યા છે ભાઈ વનમાયુ ભૂય ગજારો મારા બાપા એ વિના હકરાજની દીદી દુઃખ તો સાગર બુઆ અત્યારે કદાચ આ દેવી જમવા થઈ ગયા માંથી ઉતરી છે દુઃખ તો આ વસ્તીમાંથી જવા બહુ રોવી છે બધી જાય આ ભલી માલી પાયની નહીં એ જગતમાં કોઈ ગલી મળ્યું નહીં મારા બાપ ગુજરાની એટલે કે જ્યારે ઘેરના પગથિયા સાથે ને ભાઈ તેથી માયા કામ નો આવે ભાઈ કામ નો આવે પોતાના હોય ને પોતાના પારકા થઈ જાય પણ એવી અણધારી આફત આવી સરકારી ઓર્ડર આવે ને પગની મળી ગયા એમ કહેવાય બેડી હાથમાં હાથ કરી પડે અને અંધારી કોટડી આવે ને તેથી દેવી સામે પણ ઓરતો તો મારા બાપ પૂજને લીલો થાય રે મારા નાકના બહુના લૂંટાણા એ મારો મારો એ વિખાણો મારા બાપ કર્મણ દીદી રે મારા બાપા રૂડાનો બગીચો ભેરાઈ જાય છે રેવા દે ને મારી દીદી ઓરતો મારા બાપ કર્મણ દીદી જગતમાં કોઈ ધણી ન બન્યું મને ભાઈએ વાત કરી કે ભાઈ ઈ દુઃખની કેના ભાઈએ વાત કરવા દે કોઈ જગતમાં ઈ દુઃખની માલિકા ભાગ ન હોય પણ તેથી ખબર હોઈલું ભાઈ એટલે પણ ભરત બુઆ બોલે બડિયાર બોલે નદીના કાંઠે જાય અને દેવી હમી ધા કરી વળી મારો રાખલો મારો વિખાય જાય મારી દીદી રેવા દે મારા બાપ પુજડાની દીદી પસતી ને કમોતે મરવા દેતી ને દીદી એવું હોય તો તું કહી લેજે પણ જગતના મેળા ખવડાવતું આ મારો રૂડા ડોહરો મળ્યા મારો નીકળી જાય છે અને કદાચ મને જો આ સમાની મને તો અત્યારે કોઈ અમારો ધણી નથી
પણ મારા બાપ જો કુંડળાની દેવી જો આમાંથી એક દાર છોડાય આ માથા પરની જગ્યામાંથી બધી તારો આસવે સગને રસી દઉં અને તેથી ભરથિયા મને ભરથિયા ને મને લાહુનું પડ્યું દેવા દે મારા બાપ કર મને દેવી અને તેથી બોલી દી બધા એ દુનિયાની મારી પાસે વગર પૈસાનો વકીલ બની જાવ મારી વસ્તીનો અને કદાચ જો મારી વસ્તી માથે ખોટા કોઈ વેરા કોઈ વડવીમત પડે અને કુંડળાની દેવી જો મારી વસ્તીનું ઉમરાનું લઈ અને વગર પૈસાનો વકીલ નો મળી જાવ ને એ તેની મને કુંડળાની દેવીના નામનો સારું હતો વસ્તીનો રોધારો મારો છે પણ કે છે ને કે કુંડળી વાળો વરાકડો વાળી બેઠી મારી વસ્તીના તો મનની કરી દઉં પણ મારી વસ્તી જોજો મારી કુંડળાની દેવીની જે બોલી છે એ દોર માથે હાલો અને મારી વસ્તી જો માંગણી માંગે તો મારી વસ્તીની આંખમાં આહુડો પડે ને તેથી મારી કુંડળાની દેવીના નામનો સાડીઓ જગતમાં જોજો ભાઈ મારી દેવી મારો મારો વિખાવા બેઠી વસતીને કમોતે મારવા બેઠી બેઠી તેવી દેવી માથે ઓળતો થયો અને તેથી મારા બાપ કુંડળાની દેવી આવી અરે મારા વિનુડા મારા ભરથિયા શું ઓળતો કરું છું આજે મારી વસ્તીને કે બધા મારી ઓળખાણું રાખે અને આ જગ્યા મધ્ય મારી વસ્તીને કે મારી કીધી કરે જો મારી વસ્તીના રૂવાને નાગ લાગવા દઉં ને તેથી મને કુંડળાની દેવીને મને દુનિયામાં કોઈ નહીં મારો બગીચો ભેરાય દાસી મારા પહોળા લૂંટાય દાસી મારા બાપ કર મને દેવી કેવું હોય તો મને ભરથિયાને કહીને મને કાઢીને કહી પણ મારી વસ્તીને કપોતે મારવા દે દેવા દે મારી વસ્તીને કે લૂંટાય મારા બાપ કર મને દેવી પણ મને એ જીતને ઓળખવા વાળા હતા જીતને મનાવવા વાળા હતા જીતની ગતિ જાણે એવા હંસલા બની ગયા માથે મારી વસ્તી ભાવ રાખે અને મારી બોલી માથે હાલે અને કોઈ આંગળી સીધે અને બધા જો હવા વેદરી આંગળી નો બનું ને એ તેથી મને કુંડળાની દેવીને મને ખોજ થઈ જાય ભાઈ મારી માં કે હરના હીરા કર ધાગલાની દેવી મારી માં એક હરના હીરા કર ધાગલાની દેવી મારા બાપ કર્મની કમાય વસ્તી હોય લીમડાના પાન જેવી ગળવી હોય પણ જો કવાદી વસ્તીનો કમાલ આવી અને બધા આ જગ્યામાં તો સો ઘડીઓ કદાચ તો પાવડા રેઠા છે પણ મારી વસ્તી બધા તો એના મનની મેલી દીધી અને મારી કુંડળની દેવી હમો બધા તો ભાવ રાખે અને એક માળાના મોતી બની ગયો જગ્યામાં મને હાથ કરે મારી વસ્તીની જો ઘડી ઘડીની ખબરો ન લઉં અને મારી વસ્તીની આંખમાં જો આહુડું પડે
પુજરાની દેવી જો હથેળીમાં નો ઝીલી લઉં ને તેથી મારા નામનો કારો સાડીઓ જોજો મારી ભાઈ વસતીનો ભાવ તૂટવા દેતી એ આ વસ્તીનો ભાવ તૂટવા દેતી બરાબર એકથી રોતો હતો કે મળી અત્યારે અમારું કોઈ નમરે પણ બટા તેથી રોતાના આહોડ અમે કુદરતી દેવીએ નીકળતા તેથી બોલ્યો હતો ને કે મળી આ જગ્યામાં તું આજ મારું કામ કરી તારું હવા મહિનો નો થવા બટા 12 મહિનાની થયું લાગી ગઈ બટા મારી બોલીઓ માથે પગ દિયો મારી વસતી મારી પુદડાની દિલને બોલીઓ ઓળખો મારી પુદડાની દિલની બોલી ઓળખો અને કદાચ મારો દોર માથે હાલો અને કદાચ જો મારી વસ્તીનો બટાડો માળો વિખાવા દઉં અને દુનિયાની મળી જો કદાચ દુનિયાના ઝેરના દવાખાના હોય મારી વસ્તીના જો મણા બેઠા ન કરું ને તેથી મને પુદડાની દેવીના નામનો સાડીઓ જોઈએ ભાઈ તારા સિવાય કે ના પાયે તારા સિવાય વસ્તી કેના પાયે જઈને હોડા પર આજે કુંજડી વાળો વરાકો વાળી બેઠી હોય અને આજે વસ્તીનો કરોકો ખાવા ઉતરી હોય આ કોઈ વસ્તીની કમાઈ નથી મળી તારી કમાઈ છે પણ બેટા આ જગ્યા માટે ભાવથી મને દેવીને મુઠ્ઠી કરોકો વાપરો ને પણ મને ખાઈને વિહામો લેવા અને કદાચ આ કરોકો ખાય અને કદાચ બધા જો મારા સંદર્ભે લેખ નો લખી દઉં ને એની મને પુદડાની દેવીને મને કોણ ઓળખે મને ટેકો લઈને ઊભું રહેવાનો તારે વધાર નથી આ જગ્યા મધ્યતાની બોલી છે કે બટા મારી વસ્તી મને હાથ કરે અને જો ઘડી ઘડીની મારી વસ્તીની જો ખબરું ન લો અને બટા એક દાન બોલાવેલું પુદડાની દેવી જો એક દાન જવાબ ન દઉં ને તેથી આ માથા પરની જગ્યા મધ્યમાં બાપ પુદડાની દેવીના નામનો સારીઓ જોડાય ભાઈ જ્યારે વજાહાની જગ્યામાં મારો બાપ કર્મણ મારી માં કેહર રહેતા છે ત્યારે મારી માં કેહરે કીધું છે કે સાંભળો એ હવે તો મારે મારી દેવીના નામની ભક્તિ કરવી છે કદાચ જો તમારી આજ્ઞા હોય તો મારી દેવીનો મારે હીરાગર ભાગલો બનાવો સંદર્ભો બનાવો છે ત્યારે એ માયા રૂપિયાનો નતા પણ વને વને રખડે વનની મારી પાસે એક ટુકડું રૂ ભેગું કરી એનો એક હીરાગર ભાગલો બનાવ્યો પણ મારી ના કદાચ દેવી હારે જો કદાચ એની માયુના નામ આવતા હોય તો સાગર ભુવા કાંઈક એની કમાયું હોય દેવી હારે કદાચ એના નામ આવતા હોય મારી માં કેહરના કારણ કે એમ નામ નો આવે એ જગત છોડવું પડે સંસાર મેળવો પડે બની જાય
કે મારી માં કેહર મારો બાપ કરવણ મારી માં કેહર મને મને દઈ ઈ રૂહના કુમડા ભેગા કરે મારી રાતો અને એનો હીરાગર ધાગલો બનાવ્યો અને જ્યારે ગોજાહાની જગ્યામાંથી ત્યારે દેવીને જમાડવા બેઠા છે ટૂંકમાં વાત કરું કે કુઠાની મહેમાન ગતિ મારવા બેઠા ભાઈ મારા બાપ કરમના મુખ્ય મારા બાપ વીરા હગરાજની દેવી એ ગોજાહાની જગ્યામાંથી કુઠાની મહેમાન ગતિ મારવા બેઠા તેથી મારા બાપ કરમર પાસેથી જ્યારે દેવી વહી ગઈ તેથી મારી માં કેહરે પડાયું કેવી મળે ક્યાં ગઈ મારા તુમલાની દેવી કાતો મારી કેહરે ભગત જો માં ભૂલું પડી એ કાતો અમારા દુગરાની માયા મેલી હોઈ ગઈ અને કાતો મારી કેહરની ભક્તિમાં ભૂલ પડી હોય મારી કેહરની ભક્તિમાં ભૂલ પડી હોય આ તો અમારું પાપીનું પાપ તને અડી ગયું હોય આવો જ્યાં હોશિયારો ટકોરો મારો મારા બાપ કરમર ભાઈ હરી ડૂબી દેવા દે મારી કેહર મને ટકોરો મારવા મારી કેહર શું મને ગરીબની દેવીને બધા ટકોરો મારે મારે કરમલ નામ છે મારે કુઢાની મહેમાન ગતિ નથી મારવી યાર મારે કરમલ ના મખે નથી ખાવું તેથી મારી નાય થતી ટકોરો મારે કે કામરે આ તારે હમણાં જમવાની વેળા અને અત્યારે તું એક દિવસ કે મારે કરમલના મખે નથી ખાવું તો ક્યાં તારો ભૂ લેવાનો સાંભળો મારી નાય મારો પ્રેમ મારું છોકરીયું થાય છે આ ભોજાહાની જગ્યામાં છે એકદમ હું મારો ભૂવો લાવીશું કરમલની મારી થોડી મુડી નો માનવી મારી મનની મનહરણ મારા બાપા કરમલની દેવી મારી નાજ વિચાર કરે કે મરે આ તારો સમય આ તારી કુઢાની મહેમાન ગતિ મારવાનો વ્યવહાર અને હમણાં બધી વેળા થશે ખેતી કરો તેથી મારા બાપ કરમલની દેવી જ્યાં નજર પડે ખાનપણની જગ્યામાં છે 84 વર્ષની ઉંમર એક સાજન સાપરું એ સાપરાની મળે મારા બાપ કુંજરા ફૂટેલા કે જેને આઈ છે અંધાપો બની લાગે મારા બાપ પુંજડા પાયા જઈ ઉમી આલને મારા પુંજડા આલને
આવડે મારી વસ્તી મારી ઓળખાણ રાખજો અને ભાવ રાખો બધા અને મને પૂજડાની દેવીને મને હાથ કરો જો મારી વસ્તીનો તલ ઘડી જો ભાગલો રે ઢોબેલ મારો બનાવ્યો મારા બાપ પુત્રની દેવી મારો વિખાવા નથી શું મને કર્મની દેવી મને પુત્રની દેવીને હાથ કરે આ જગ્યા માથે નો સે કરું મારી ના મારી વસતી ને લૂંટાવા બરા સાગરિયા એકદમ બેટા જગ્યા માંથી બોલી કે બેટા મારી વસ્તી ભાવ રાખો અને તો એક મારા મોતી નો બનાવું અને આ જગ્યા માંથી કદાચ માગો ને માગે માગણી પૂરી ન કરું એ દેવી મને પૂજવાની દેવીને મને પૂરી ઓછી મૂડીનો ધણી મળતી લઈ અને આ જગ્યા પાસે તારો 52 ગજનો નેદો ચડાયો જો કલાકો પૂજનાની દેવી જો નબવા દઉં અને આ બોલી બીજો બોલ માંડવા દઉં ને તેથી મને ધર્મની દેવી મને પૂજનાની દેવીને ઓર તો કરતી ને ઓર તો જગત પાયે લૂટાવા દેતી વસ્તી મરી કોકની ગાં હોણા પાડે મારા દુખિયાના એ
એવા દુખિયાના વિહામાં મળે મારા રાખના મારવા મારા રાખના હાથને માથે હાથ હાથ હલાની જડી થઈ ગઈ મારા બાપ ગુજરા ભાઈ આવીનું કીધું કે મારા ગુજરા કોણ છે મોટા હું કરબની દીદી છું કામડી હવે તો કહે છે કે 80 ને 484 વર્ષની ઉંમર બહુ ગઈ થોડી રહી સાથી જિંદગી મરી ગઈ નથી મને ભાયું નથી મને જગતમાં કોઈ મારી ગરીબની અરે બડી અમાય કે બેટા હાલ હાલ બધા હાલી જગ્યામાંથી હાલ આજે મારા પુતળા તારા મુખે મને કુઢાની મેં માનગતી માંડી છે બધા બડી એમાં હવે અમારે હાલવાની હામું નહીં મારે આખું ના તેજ ને મારા બાપની એ હવે તો મારે હાલવાની હામું નહીં અને એમાં મારી આખું ના તેજ નહીં મારી અહીંયા આવીને શું કરું મારે પુડાની માનવતી માનવી મારા પુડા આનને ભોજા હરની ગામથે મરે પર મન નામ ખે નથી ખાવું મારા પુડા એ જગતમાં દુબળો ભાગલો કરેલ પાણી હોય કે જેનું આભની મલબા અણી ન હોય ધરતીની મલબા ધણી ન હોય બરા પેલા છે બધા દુબળું પાણી તો મને કુદરતી દીવીને વાલું લાગે બધા જગત રૂઠી જાય જગત માયા મેલે પણ કદાચ જો મારી ગરીબ વસ્તી જો માયા મેલી બે ઘડી જાવ એકદમ તો બોલી બીજું બોલ મારું હતું મારી વસ્તીની માંગણીઓ પૂરી ન કરું અને કદાચ મને ગરીબની દેવીને મારી વસ્તી હાથ કરો અને મારી વસ્તીની હા મને ભેરી કરી કરી વસ્તી મારો બનાવ્યો ઈ મારો રોજે વિખાવા દેતી નહીં એટલે બધા માથાપરની જગ્યા માથે મારા પહોળાના તો મારા માથા જો વિખાવા દઉં અને જો કદાચ બોલી કદાચ બીજો અક્ષર મારવા દઉં હા મારો થોડી મુડી નો માલવી એ મારા બાપ પરમળ લીધી મારા બાપ પુજડા લીધી એ બધા જગત ભાઈ અમારી વસ્તીને તો લૂંટાવા દઉં
અને મારી વસ્તીની આંખમાં જો નો થારું આંખોડું પડવા દો અને મારી વસ્તી કદાચ રોતી હોય અને હું કુદરતની દેવી જો મારી વસ્તી રોતી હોય તો રોતાને સાના રાખવું નહીં તેથી મને બાપા કુદરતની દેવીને મને જગતમાં ખોઈ દે પુજડાની દીવી એના જગત માએ ભૂસિયારા બનાવતી એ જગત પાએ એને હોશિયારા બનાવતી ને જગત પાએ આહોના પાડવા દીધી મારી વસ્તી પાપથી સેટારી ધર્મથી ઢુકડા રહી મારી પુજડાની દેવી પાપથી સેટારીઓ મારી વસ્તી ધર્મથી ઢુકડા રહી અને તમારો મુઠ્ઠી કણુકો ખાય અને બધા તો સંદર્ભે લેખ લખી અને કણુનો જો હિસાબ નો લેતી જાવ ને તેથી મને પુજડાની દેવીને મને ખોઈ ગઈ મારા બાપા પુજડાની આ માથા પરની એ દગા માથે આ ધામ ફૂલું પડવા દેતી એ મારા બાપ કર્મની દેવી મારા બાપ પુજડાની દેવી પડે તેથી આ જગ્યા માથે બરાબર જગ્યા ખોટા ઓળતો થાવ કે મળી જગત તો આવ્યું કહેવાય આજે જગત તો છોડે પણ અમારો ડુંગરાનું કોઈ નથી તેથી આ જગ્યા માથે કર્મની દેવી કુદરતની દેવી બધા આહોના દેવી લેવા દીજો મારી વસતી રોવામાં મને કર્મની દેવી ને મને હારું લાગે શું મારી વસ્તી રો મારી વસ્તી રોતી હોય અને બધા જો રોતી હોય તો રોતાને સાના રાખવા ન આવું અને મારી વસ્તીના જો મનના ધન નો કરી દઉં તેથી મને કુદરતની દેવી મને બાપા કર્મની દેવીને કોઈ ગઈ ભાઈ આ બેઠલી નું ફૂલ મારા બાપ પુજડાની દેવી આ બગીચો ભેરાવા દેતી મારો વિખાવા એ દેતી મારા બાપ પુજડાની મારા બાપ કર્મણની માયાના દુઃખ સહન થાય ભાવીના દુઃખ સહન થાય એને હટાનું દુઃખ હોય ને એ સહન થાય
પણ જગતમાં દેવીનું દુઃખ હોય તો મારી નાજી સહન ન થાય. એ કદી મારું દુબલાનું કોઈ નતું, તારા સિવાય કોઈ નતું, મારા બાપ પુંડાની. હા થોડી મૂડી નો એ ધડી બદલી લે મારા બાપ પુંડાની. હમણે હા